नमस्कार बाल मित्रों, श्री एज कनेरिया प्राइमरी शाला धोरण छ विषय गणित। बाल मित्रों, आज आप स्वाध्याय 11.2 पाठ्यपुस्तक में भणी रहा छे। एमा प्रश्न पहलू छे आपणो, संबाजू त्रिकोण नी लंबाई एल वड़े दर्शावी, आ एल नो उपयोग करीने संबाजू त्रिकोण नी परिमिति दर्शावो। बाल मित्रों, आ स्वाध्याय 11 छे। स्वाध्याय 11 में आपणे बीजगणित भणी रह्या छे। बीजगणित में आपणे अत्यार सुधी केवी रीते समीकरण बनावानुं छे तेना विषे आपणे अत्यार सुधी भण्या छे, अने अत्यारे पण आपणे संबाजु त्रिकोणनी परिमितिनुं समीकरण केवी रीते बनशे ते केवी रीते आव्युं छे ते विषे आपणे आमे अहीं प्रश्नना अनुसार करीए बनावीए छीए। दाखलामां आपणे जोई रह्या छीए, आपणे धारीए के त्रिभुज ए बी सी, एटले के आ त्रिभुज एल ए बी सी, आपणे लंबाईने आपणे बधा एल धारता होय छे, अहीं पण आपणे एल वडे दर्शाववानुं कहेवामां आव्युं छे। तो धारो के त्रिभुज ए बी सी संबाजू त्रिकोण छे। हवे त्रिकोण ए बी सीनी दरेक बाजूनी लंबाई एल धारी छे आपणे, तेथी तेने आपणे लखशुं एल। हवे त्रिकोण ए बी सीनी परिमिति बराबर, परिमिति एटले के त्रणेय बाजूनुं मापनो सरवाळो, एटले के ए बी वत्ता बी सॉरी बी सी अने वत्ता सी ए, एवी रीते एल वत्ता एल वत्ता एल एटले केटली बाजू थई, एक बे ने त्रण, एक बे ने त्रण, एटले के आपणे शुं लखशुं त्रण एल। आवी रीते संबाजू त्रिकोणनी परिमिति त्रण एल थशे। अहीं पहेलो दाखलो पूरो थाय छे। बीजा दाखलामां कहेवामां आव्यो छे, नीचे नियमित षटकोणनी बाजू एल वडे दर्शावी छे। आ षटकोण छे बराबर, तेने पण आपणे त्रिकोणनुं जेम एल वडे दर्शाववानुं छे। आ एलनी મદદથી નિયમિત ષટકોણની પરિમિતિ દર્શાવો। નિયમિત ષટકોણ બાળ મિત્રો એટલે કે આપણે બધાને ખબર છે, નિયમિત ષટકોણ, નિયમિત ત્રિકોણ ચોરસ સંબાજુ ત્રિકોણ અથવા કે ચોરસ, આ બધા આપણે દર્શાવે છે કે આની બધી બાજુઓ એક સરખી હશે, એટલે કે અહીં નિયમિત ષટકોણ। एक षटकोण जेम के आपणे एना नामथी ज खबर पड़ी जाणी रह्या छीए आपणे के षटकोण एटले छ बाजू। हवे सूचना, नियमित षटकोणनी बधी बाजूओ सरखी होय छे बराबर। हवे नियमित षटकोणनी बधी बाजूओनी आपणे दाखलामां जोई रह्या छे कि नियमित षटकोणनी बधी बाजूओनी लंबाई सरखी छे, तेथी अहीं षटकोणनी बाजूनी लंबाई बराबर प्रश्नमां कहेवामां आव्युं छे कि एल वडे दर्शाववानुं छे, तेथी बराबर एल लखवामां आव्युं छे। हवे आपणे जोई रह्या छीए षटकोणनी परिमिति बराबर बधी बाजूओनी लंबाईनो सरवाळो, एटले के एल वत्ता एल वत्ता एल वत्ता एल वत्ता एल वत्ता एल बराबर केटली वखत एल थयुं, छ वखत, एटले के आपणे छ एल। नियमित षटकोणनी परिमिति बराबर छ एल अहीं दर्शाववामां आवशे। हवे आपणे दाखला तीजामां जोई रह्या छीए। दाखला तीजामां कहेवामां आव्युं छे, छ सपाटी अने दरेक सपाटी चोरस होय तेवा त्रिपरिमाणीय घन अहीं आपणे आकृति में दर्शाव्युं छे। घननी धारने लंबाई, घननी धारनी लंबाई ने एल धारवानुं छे। आ घननी धारनी कुल लंबाईनुं सूत्र मेळवो। हवे बाळ मित्रो, आपणे जोई रह्या छीए કે અહીં આ ઘન આપવામાં આવ્યું છે, એને વધારે સારી રીતે આપણે જોઈએ તો આપણે જોઈ રહ્યા છીએ કે આવી રીતે બરાબર આવી રીતે આપણે જોઈ રહ્યા છીએ કે અહીં એક બાજુ સોરી એક ઘન દર્શાવવામાં આવ્યું છે, એની ધાર એટલે કે લંબાઈ કેટલી ધાર થઈ શકે છે બરાબર। તો આપણે બધા ગણીએ તો એક બાજુને આપણે જોઈએ તો ચાર ધાર બરાબર, એટલે કે આપણે જોઈ રહ્યા છીએ અહીં એક બે ત્રણ ને આ બાજુ અહીં ચાર
एना पछी पांच छ सात ने आठ आपणे जोयो अहीं जोई लियो तमे सारी बाळ मित्रो અહીં ઘન આપવામાં આવ્યું છે તે ઘનની બધી થઈને બાર ધાર હોય છે એક બાજુની ચાર અને પછી આપણે ગણીએ તો કેવી રીતે થઈ શકે છે તે આવી જ રીતે આપણે મળી આવે છે આવી રીતે એક બે ત્રણ ને ચાર પાંચ છ સાત ને આઠ નવ દસ અગિયાર ને બાર બરાબર એવી રીતે અહીં આપણે બાર ધાર મળી આવી છે તો બધી થઈને બાર ધાર હોય છે આ બધી ધાર કેવી છે સમાન છે તેને એલ ધારવામાં આવ્યું છે તો ઘનની ધારની લંબાઈ બરાબર એલ એટલે આપણે લખ્યું છે તેથી ઘનની બધી ધારની કુલ લંબાઈ બરાબર બાર ગુણ્યા એલ એટલે કે બાર એલ ઘનની બધી ધારની કુલ લંબાઈ બાર એલ હવે આપણે બધાને ખબર છે આ બે બાર અને એલ લખવામાં આવ્યું છે તેથી આપણે સમજીએ કે બારનું એલ સાથે ગુણ્યા બરાબર એવી રીતે અહીં ત્રીજો દાખલો પણ પૂરો થાય છે ચોથા દાખલામાં આપણે જોઈ રહ્યા છીએ ચોથા દાખલામાં કહેવામાં આવ્યું છે કે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતા વર્તુળ પરના બે બિંદુઓને જોડતા રેખાખંડ એ વર્તુળનું વ્યાસ છે આકૃતિ આપણે એ બી એ વર્તુળનું વ્યાસ છે સી એ કેન્દ્ર છે અને આર આપણે ત્રિજ્યા સી થી પી જે વર્તુળના કેન્દ્રથી અને તેના પરિમિતિ પરિધ સુધી જે રેખા જાય છે તેને આપણે ત્રિજ્યા કહીએ છીએ તો સી થી પી એટલે કે આર ના સંદર્ભમાં વ્યાસ ડીને દર્શાવીએ બાળમિત્રો કહેવામાં આવ્યું છે કે આકૃતિ એ બી વર્તુળનો વ્યાસ છે અને સીનું કેન્દ્ર છે તો ત્રિજ્યા આરના સંદર્ભમાં વ્યાસ ડીને આપણે દર્શાવવાનું છે વર્તુળનું વ્યાસને આપણે કેવી રીતે દર્શાવીએ બરાબર તો આપણે જવાબમાં જોઈએ દાખલા ગણીએ આપણે તો અહીં આપેલ વર્તુળની ત્રિજ્યા બરાબર કે આર અને વ્યાસ એટલે કે આપણે ડી ધારતા હોય છે તો અહીં આપણે ડી મેળવવું તો અહીં આપણે જોઈ રહ્યા કે સી થી પી આપણે ત્રિજ્યા ધારી છે પણ વ્યાસનું અર્ધો ત્રિજ્યા થાય છે તેથી સી થી બી અથવા સી થી એ જે થાય તે આપણી ત્રિજ્યા થઈ શકે છે ત્રિજ્યા આપણે બધાને ખબર છે કે વર્તુળનું ગમે બાજુ લઈએ તે ત્રિજ્યા ગણાય છે બરાબર અને વ્યાસની આખા વ્યાસ હોય વ્યાસની અર્ધી જો હોય છે તે ત્રિજ્યા હોય છે અને ત્રિજ્યાના બે ગણા જે હોય છે તે વ્યાસ ગણાય છે બરાબર તેના આધારે આપણે લખીએ વર્તુળની ત્રિજ્યા આર અને વ્યાસ બરાબર ડી હવે વર્તુળનું વ્યાસ બરાબર બે ગુણ્યા વર્તુળની ત્રિજ્યા ડી તેથી ડી બરાબર બે ગુણ્યા આર અથવા ડી બરાબર બે આર લખી શકીએ છીએ એવી રીતે ચોથો દાખલો પણ અહીં પૂરો થાય છે પાંચમા દાખલામાં આપણે જોઈ રહ્યા છીએ પાંચ દાખલામાં કહેવામાં આવ્યું છે ચૌદ સત્યાવીસ અને તેરને સરવાળો કરવાની આપણે પાસે બે રીતો છે સૌથી પહેલાં પાંચમાનું પહેલામાં આપણે જોઈએ એમાં સૌથી પહેલાં આપણે ચૌદ અને સત્યાવીસનું સરવાળો કરીને એકતાલીસ મેળવશું અને પછી તેરને ઉમેરશું તો તેનો કુલ સરવાળો ચોપન થશે અથવા બીજી રીતે બીમે કહેવામાં આવ્યું છે કે સત્તાવીસ અને તેરનું સરવાળો કરીને ચાલીસ મેળવશું અને પછી આપણે તેમને ચૌદ ઉમેરશું એટલે કે ચૌદ પ્લસ સત્યાવીસ પ્લસ તેર બરાબર અથવા તે બરાબર થશે ચૌદ પ્લસ કાઉન્સમાં સત્યાવીસ પ્લસ તેરનો હવે આપણે જોઈએ કે દાખલામાં આપણે જોઈ રહ્યા છીએ કે આમે શું કહેવામાં આવ્યું છે ચૌદના પહેલામાં આપણે બે રીતથી સરવાળો કરવાનું છે
तेने आपणे प्रयास करिए के समीकरण रूप में आपणे केवी रीते लखीए। आ कोई पण त्रण अंक माटे करी शकाय छे, गमाय त्रण अंक होय आपणे पासे। धारो के आपणे ए बी अने सी आ 14, 27 अने 13 नी जग्या आपणे धारीए तो केवी रीते लखीए, तो आपणे गमे कोई पण त्रण अंक माटे आपणे आ गुणधर्म सरवाणा माटे जूथनो नियम तरीके ओळखाय छे। आ गुणधर्म ने आपणे क्यो गुणधर्म तरीके ओळखाय छे, जूथना गुणधर्म तरीके। पूर्ण संख्याना प्रकरणमां आ गुणधर्म ने आपणे जोयुं छे, जे आपणा पहेला भणी गया छे। सामान्य रीते चल ए बी अने सी नो उपयोग करवामां आवी रह्यो छे। આપણે પ્રશ્નના અનુસાર આપણે જોઈએ કે ત્રણ સંખ્યા એ બી અને સી લઈએ, તે માટે સરવાળા માટે આપણે જૂથ દર્શાવીએ, તો આપણે લખીએ કૌંસમાં એ પ્લસ બી કૌંસ પૂરો પ્લસ સી બરાબર, એના બરાબર છે કૌંસ સી પ્લસ સોરી બી પ્લસ સી પ્લસ કૌંસ પૂરો પ્લસ એ। એવી રીતે આ બંને પક્ષ જે છે, ડાબા ને જમણા બંને પક્ષ, આ અહીં બીમાં આપેલ સરવાળાનું જેમ એક સરખા સરખાવી શકીએ છીએ। એ બી અને સીની તે અચલ સંખ્યા સોરી ચલ સંખ્યાઓ છે, તેની જગ્યા કોઈ પણ અચલ સંખ્યા લઈને આપણે તેને દાખલા તરીકે કરી શકીએ છીએ। બાળમિત્રો, અહીં સ્વાધ્યાય 11.2 નું 5મા દાખલાના સાથે સ્વાધ્યાય પૂરો થાય છે। નમસ્કાર।